પ્રિય બેટા, મારા અંદર તારા હોવાનો અહેસાસ મને ખૂબ જ આનંદિત કરી દે છે. આપણી બંનેની ગર્ભયાત્રા ખૂબ જ સરસ ચાલી રહી છે અને આનંદની વાત તો એ છે કે તારા પપ્પા અને ઘરના અન્ય સભ્યો પણ આપણી આ યાત્રામાં આપણી સાથે ખૂબ જ સારી રીતે જોડાયેલા છે. અત્યારે કોરોના વાયરસના કારણે કોઈ પણ ઘરની બહાર નથી જઈ શકતું. બીજા બધા માટે આ પરિસ્થિતિ મજબૂરી સમાન છે, પરંતુ આપણી માટે તો આ એક શ્રેષ્ઠ તક છે બેટા. કેમ કે હવે આપણે ગર્ભ સંસ્કાર ગુરુ એપ્લિકેશનની બધી જ એક્ટિવિટી જેવી કે પ્રાર્થના, ગર્ભ સંવાદ, શ્લોક, યોગા, મેડિટેશન, વાર્તા, પઝલ્સ, રેસિપી, સત્સંગ બધું જ હું, તારા પપ્પા અને ઘરના બધા સાથે મળીને જ કરીએ છીએ. અને બહારનું ખાવાનું તો સદંતર બંધ થઈ ગયું છે. ઘરમાં બનેલ શુદ્ધ અને સાત્વિક ભોજન જ લઈએ છીએ. આખો દિવસ ઘરના બધા સભ્યો સાથે મળીને હસી મજાક, જાત જાતની રમતો, સમૂહ ભોજન, સમૂહ પ્રાર્થના આ બધું જ માણીએ છીએ અને ખૂબ મજા કરીએ છીએ. અત્યારે વિશ્વભરમાં કોરોના વાયરસના કારણે ચિંતાગ્રસ્ત પરિસ્થિતિ છે, પરંતુ હું ચિંતામાં નહીં, તારા શ્રેષ્ઠ વિકાસના ચિંતનમાં છું. બેટા, તું આ દુનિયાની સૌથી સુરક્ષિત જગ્યાએ એટલે કે મારા ગર્ભમાં છે, જ્યાં તને શારીરિક અને માનસિક રીતે કોઈ જ તકલીફ ન પહોંચે ને તેનું હું પૂરેપૂરું ધ્યાન રાખું છું. તારા શ્રેષ્ઠ વિકાસ માટે હું આખો દિવસ અલગ અલગ પ્રક્રિયાઓમાં વ્યસ્ત અને મસ્ત રહું છું. અને હા, ઘરની બહાર ન નીકળવું, વારંવાર હાથ ધોવા જેવી બધી જ બાબતોની વિશેષ તકેદારી રાખું છું બેટા. ચાલ બેટા, આપણી આ 9 મહિનાની યાત્રા ખૂબ જ શાંતિદાયક, આનંદમય અને સંસ્કારયુક્ત રહે તથા સમગ્ર વિશ્વને કોરોના વાયરસની આ મહાતકલીફમાંથી બહુ જલ્દી મુક્તિ મળી જાય તેવી ઈશ્વરને પ્રાર્થના કરીએ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. શાંતિ શાંતિ શાંતિ.